હેલો મિત્રો, આના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। આજના વિડીયોમાં તમને નવી ઇફેક્ટમાં ગુજરાતી થીમ લિસ્ટ સ્ટેટસ બનાવતા શીખવાડીશ। તે માટે તમે વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો। ચલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું। મિત્રો, સ્ટેટસ બનાવવા માટે તમારે લાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે મિત્રો, જે તમને પ્લે સ્ટોરમાંથી અને ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે। ત્યાંથી તમારે ડાઉનલોડ કરીને ઓપન કરીને જે તમને પ્રોજેક્ટનો ઓપ્શન જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે એક મિત્રો બીટમાર્ક વાળો પ્રોજેક્ટ અને એક ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ, બંને પ્રોજેક્ટ તમે લાઇટ મોશન એપ્લિકેશનમાં વેરીફાઈ કરી લેવાનું રહેશે મિત્રો। બંનેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, જ્યાંથી તમારે વેરીફાઈ કરવાનું રહેશે। આ મિત્રો તમે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમને બીટમાર્ક અને સોંગ જોવા મળે છે। ત્યાં તમારે શરૂઆતમાં આવીને પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને તમારે મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જશો એટલે મિત્રો તમને ફોટા શો કરશે, એથી તમારે કોઈ એક ફોટો લઈ લેવાનો રહેશે। ફોટો લીધા પછી ઉપર જે 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમને જે 5મા નંબરનું ફિલ કમ્પોઝિશન એરિયા જોવા મળે છે તેના પર ક્લિક કરીને ફોટાને ફૂલ સ્ક્રીનમાં કરીને તીરના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે મિત્રો। ફરી એકવાર તીરના આઇકન ઉપર ક્લિક કરશો તમે આગળના બીટમાં જતા રહેશો, ત્યાં જઈને તે ફોટાને ત્યાં લગી ખેંચી લેવાનું રહેશે। ત્યાર પછી મિત્રો ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મિત્રો ફરીથી મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો તમારે ફરી બીજો ફોટો લઈને તેના પર ક્લિક કરીને મિત્રો જે તમને ઉપર 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને મિત્રો જે તમને 5મા નંબરનો ફિલ કમ્પોઝિશન એરિયા જોવા મળે છે તેના પર ક્લિક કરીને ફોટાને ફૂલ સ્ક્રીનમાં કરીને તમારે તીરના આઇકન ઉપર ક્લિક કરશો, તમે આગળના બીટમાં જતા રહેશો મિત્રો। ફરી એકવાર ક્લિક કરશો તમે આગળના બીટમાં જતા રહેશો, ત્યાં જઈને મિત્રો તે ફોટાને ત્યાં લગી ખેંચી લેવાનું રહેશે। આવી રીતના મિત્રો ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મિત્રો ત્રીજો પણ ફોટો લઈ લે, તેને પણ ફૂલ સ્ક્રીનમાં કરીને વધારાના ફોટાને કટ મારી દેવાનો રહેશે। આવી રીતના મિત્રો તમારે બધા બીટમાં ફોટા એડ કરી લેવાના રહેશે। તમે જોઈ શકો છો મિત્રો આપણે બધા બીટમાં ફોટા એડ થઈ ચૂક્યા છે। ત્યાર પછી મિત્રો તમારે બેગ જતું રહેવાનું રહેશે। બેગને જે ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે। ઓપન કરી કરશો એટલે મિત્રો તમને 3 ફોટા જોવા મળે છે મિત્રો, જેમાંનો તમને પહેલા નંબરનો ફોટો જોવા મળે છે, તમે જોઈ શકો છો। તેના પર ક્લિક કરીને મિત્રો તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના પર ક્લિક કરીને તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કરીને મિત્રો તમારે બેગ જતું રહેવાનું રહેશે। બેગને જે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે। ઓપન કરીને મિત્રો તમારે નીચે જતું રહેવાનું રહેશે। નીચે જઈને જે તમને પહેલા નંબરનો ફોટો મોટો જોવા મળે છે તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આ મિત્રો તમારે પહેલા ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ થયા પછી મિત્રો અહીંથી તમારે બેગ જતું રહેવાનું રહેશે। બેગને જે ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે। ઓપન કરીને મિત્રો તમને જે ત્રીજા નંબરનો ફોટો જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના પર ક્લિક કરીને તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કરીને મિત્રો તમારે બેગ જતું રહેવાનું રહેશે। બેગને જે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ફરી ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો તમારે નીચે જતું રહેવાનું રહેશે। નીચે જઈને જે તમારે પહેલો ફોટો હોય તેને છોડીને મિત્રો બીજો પણ ફોટો 3 એટલે મિત્રો તમારે ટોટલ 4 ફોટા છોડીને મિત્રો તમારે અહીંયા જે 5મા નંબરનો ફોટો હોય તે ફોટા પર ક્લિક કરીને મિત્રો તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। તેના પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને 3 ટપકા ઉપર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરવાની રહેશે। મિત્રો આ મિત્રો તે ફોટા પર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તેની બાજુનો બીજો ફોટો આવે છે, તમે જોઈ શકો છો। તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના પર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરવાની રહેશે। આવી રીતના મિત્રો તમારે 2 ફોટા ઉપર ઇફેક્ટ લાગી જશે, તમે જોઈ શકો છો। આ રીતના તમારે 2 ફોટા ઉપર ઇફેક્ટ લાગી જશે। 2 ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે ફરી 2 ફોટા નાના આવે છે તે બંને ફોટાને છોડી દેવાના રહેશે। 2 ફોટા છોડીને મિત્રો જે ત્રીજા નંબરનો ફોટો ફરી એક નાનો જ આવે છે તે ફોટા ઉપર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જઈને જે તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતે મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તેની બાજુનો બીજો ફોટો આવે છે નાનો જ, તમે જોઈ શકો તેની બાજુનો જ। તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતના મિત્રો તમારે ફરી 2 ફોટા ઉપર ઇફેક્ટ લગાવવાની રહેશે। 2 ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે ફરીથી 2 ફોટા છોડી દેવાના રહેશે, જેમાં આપણે ઇફેક્ટ નથી લગાવવાની। ત્યાર પછી મિત્રો 2 ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી 2 ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે। તમે જોઈ શકો છો મિત્રો ફોટા ઉપર ક્લિક કરવાની રહેશે। ક્લિક કરીને ઇફેક્ટ વાળા ઓપ્શન પર જઈને પેસ્ટ ઇફેક્ટ આવી રીતના મિત્રો ફરી 2 ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે ફરીથી 2 ફોટા નાના આવે છે તે બંને ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી
બે ફોટામાં ઇફેક્ટ લગાડવાની રહેશે. આવી રીતે મિત્રો તમારે બે ફોટામાં ઇફેક્ટ લગાડતું જવાનું રહેશે અને બે ફોટા છોડી દેવાના રહેશે. તમે જોઈ શકો છો આ રીતના આપણે ઇફેક્ટ લગાડવાની છે. મિત્રો તમે ઇફેક્ટ લગાડતા મિત્રો આગળ આવી જશો, જ્યાં મિત્રો તમારે 15.46 સેકન્ડના બીટમાં આવી જવાનું રહેશે. ત્યાં આવીને મિત્રો નીચે જે ફોટો આવે તમે જોઈ શકો છો તે પછીનો તે ફોટા ઉપર તમારે ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે. મિત્રો જેમ કે 1 2 3 4 5 6 7 આવીને મિત્રો તમારે 7 ફોટામાં ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે. જોઈ શકો 7 ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ કર્યા પછી બે ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી બે ફોટા પર ઇફેક્ટ લગાડવાની રહેશે. મિત્રો જે તમને વચ્ચે 7 ફોટા બતાવી મિત્રો તે ફોટા ઉપર તે જ ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો આપણે બે ફોટા છોડીને ઇફેક્ટ લગાડી દીધી છે. ત્યાર પછી એથી તમારે બેકને જે ઇફેક્ટ પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરવાનું રહેશે. ઓપન કરીને મિત્રો જે તમને બીજા નંબરનો ફોટો જોવા મળે છે તમે જોઈ શકો છો તે ફોટા ઉપર ક્લિક કરીને ઇફેક્ટ ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે. અહીંથી મિત્રો બેક જતું રહેવાનું રહેશે. બેકને જે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે. તેને ઓપન કરીને મિત્રો એ તમારે નીચે જતું રહેવાનું રહેશે. નીચે જઈને જે પહેલા નંબરનો ફોટો છે તેને છોડીને મિત્રો જે બીજા નંબરનો ફોટો આવે છે લાંબો તે ફોટો પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ કર્યા પછી મિત્રો તમારે જોઈ શકો છો તે ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ કર્યા પછી મિત્રો બે ફોટા નાના આવે છે તમે જોઈ શકો છો. જેમાંનો પહેલા નંબરનો ફોટો છે તે ફોટા ઉપર ક્લિક કરીને ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ થયા પછી મિત્રો તેની બાજુનો બીજો ફોટો આવે છે તમે જોઈ શકો છો. તે ફોટા પર ક્લિક કરીને તમારે ફરી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે. તેના પર ક્લિક કરીને તમને જે ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તમારે બે ફોટા ઉપર ઇફેક્ટ લગાડી લેવાની રહેશે. બે ફોટા ઉપર ઇફેક્ટ લગાડ્યા પછી મિત્રો તમારે ફરીથી બે ફોટા છોડી દેવાના રહેશે. બે ફોટા છોડીને મિત્રો તમારે બે ફોટામાં ઇફેક્ટ લગાડવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો ફોટા ઉપર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરવાની રહેશે. પછી મિત્રો તેની બાજુનો જે ફોટો આવે તે ફોટામાં પણ ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તમારે બે ફોટા ઉપર ઇફેક્ટ લગાડ્યા પછી ફરીથી બે ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી બે ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે. આવી રીતે મિત્રો તમારા સ્ટેટસની છે લગી જેટલા ફોટા બાકી હોય તે બધા ફોટામાં ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે. અને મિત્રો તમારા સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો મિત્રો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અને મિત્રો જોઈ શકો હવે જેટલા ફોટા બાકી છે ઇફેક્ટ લગાડવાના તે બધા ફોટામાં આપણે ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે. જે ફોટામાં ઇફેક્ટ લગાડી છે તે ફોટા છોડી દેવાના રહેશે. મિત્રો એ તમે જોઈ શકો છો જે ફોટા બાકી છે તેમાં જ આપણે ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે. આવી રીતે મિત્રો છે લગી ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો આપણે બધા ફોટામાં ઇફેક્ટ લાગી ગઈ છે અને આપણું સ્ટેટસ પણ બની ગયું છે. મિત્રો તેને મિત્રો સેવ કરવા માટે ઉપર જે તમને તીર જેવું આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરીને તમારે એક્સપોર્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.